નમસ્તે મિત્રો, ચતુષ્કોણના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। આજ સુધી આપણે ત્રિકોણ અને ચતુષ્કોણના ઘણા બધા ગુણધર્મોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ। આજે આપણે ત્રિકોણનો એક બીજો ગુણધર્મ મધ્યબિંદુ પ્રમેયનો અભ્યાસ કરીશું। મિત્રો, એક ત્રિકોણ PQR દોરો, જેની બાજુઓ PQ, PR અને QR ની લંબાઈ અનુક્રમે 5 સેન્ટીમીટર, 6 સેન્ટીમીટર અને 7 સેન્ટીમીટર છે। હવે બાજુ PQ નું મધ્યબિંદુ M અને બાજુ QR નું મધ્યબિંદુ N માની લો। આમ PM એ QN ને સમાન છે અને QN RN ને સમાન છે અને બિંદુ M અને N ને જોડીને એક રેખાખંડ MN દોરો અને બિંદુ M અને N ને જોડીને એક રેખાખંડ MN દોરો। શું હવે તમે રેખાખંડ MN અને બાજુ PR વચ્ચે કોઈ સંબંધ જણાવી શકો છો? ચાલો જોઈએ। ફૂટપટ્ટીની મદદથી રેખાખંડ MN ની લંબાઈ શોધીએ। મિત્રો, તમે જોઈ શકો છો કે રેખાખંડ MN ની લંબાઈ 3 સેન્ટીમીટર છે, જે બાજુ PR ની લંબાઈથી અડધી છે। આમ આપણે આને આ રીતે લખી શકીએ છીએ। શું આકૃતિ જોઈને તમે કોઈ બીજો સંબંધ દર્શાવી શકો છો? જોઈને આ બંને રેખાઓ સમાંતર લાગે છે। આપણે આની શોધ કરી શકીએ છીએ। ચાલો કોણ માપકની મદદથી આપણે આ ખૂણો QMN અને ખૂણો MPR નો માપ શોધીએ। આ બંને ખૂણાના માપ સમાન છે। અહીં આપણે ખૂણો QMN અને ખૂણો MPR ના માપ જ કેમ શોધ્યા? જવાબ મેળવવા માટે તમે વિડીયોને રોકી શકો છો। મિત્રો, આપણે જાણીએ છીએ કે આ બંને ખૂણા રેખાખંડ MN અને PR ને તિર્યક રેખા પર PQ દ્વારા છેદતા બનેલા અનુકોણ છે। હવે જો આપણે અહીં અનુકોણ પૂર્વધારણાના પ્રતીકનો ઉપયોગ કરીએ તો કહી શકીએ છીએ કે રેખાખંડ MN અને બાજુ PR સમાંતર છે। મિત્રો, બીજા ત્રિકોણ લઈ તમે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરી શકો છો। હવે તમે આ તારણ પર પહોંચી જશો કે ત્રિકોણની કોઈ પણ બે બાજુઓના મધ્યબિંદુઓને જોડતો રેખાખંડ એ ત્રીજી બાજુને સમાંતર છે। આને જ આપણે મધ્યબિંદુ પ્રમેય કહીએ છીએ। આપણે ગાણિતિક રીતે પણ આને સાબિત કરી શકીએ છીએ। ચાલો જોઈએ કેવી રીતે। હવે આપણે વિધાનની મદદથી એક આકૃતિ દોરીએ। ત્રિકોણ ABCમાં બાજુ AB અને બાજુ AC નું મધ્યબિંદુ અનુક્રમે P અને Q છે। આ આપણને આપેલ છે અને આપણે સાબિત કરવાનું છે કે રેખાખંડ PQ અને બાજુ BC ને સમાંતર છે। ચાલો આપણે આની સાબિતી જોઈએ। અહીં આપણે એક રચના કરીએ। PQ ને બિંદુ R સુધી એવી રીતે આગળ લંબાવીએ કે PQ અને QR સમાન થાય। આવી જ રીતે આપણે R અને C ને જોડીએ। અહીં આપણને બે ત્રિકોણ મળ્યા, ત્રિકોણ AQP અને ત્રિકોણ CQR। આમાં બાજુ QP સમાન છે QR ને અને આપણને આપેલ છે કે બિંદુ Q બાજુ AC નું મધ્યબિંદુ છે, એટલે બાજુ AQ અને CQ સમાન થશે। ખૂણો AQP અને ખૂણો CQR સમાન થશે, કારણ કે આ અભિકોણ છે। સમીકરણ 1, 2 અને 3 ને જોઈને આપણે કહી શકીએ છીએ કે આ બંને ત્રિકોણ SAS એકરૂપતાના નિયમના આધારે એકરૂપ છે અને આપણે જાણીએ છીએ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગ સમાન હોય છે, એટલે ખૂણો PAQ અને ખૂણો RCQ સમાન થશે અને આ બંને બાજુઓ પણ સમાન થશે। મિત્રો, આ બંને ખૂણા અંતઃયુગ્મ કોણ છે। જે બાજુ BA અને બાજુ CR ને તિર્યક રેખા પર AC દ્વારા છેદતા બન્યા છે અને આપણે જાણીએ છીએ કે જો બે રેખાઓને એક તિર્યક રેખા આ રીતે છેદે કે અંતઃયુગ્મ કોણની એક જોડ સમાન થાય તો બંને રેખાઓ સમાંતર હોય છે, એટલે બાજુ BA સમાંતર થશે બાજુ CR ને। જેમ કે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ, બિંદુ B, P અને A રેખીય છે અથવા કહીએ કે એક જ રેખામાં છે, એટલે આપણે કહી શકીએ કે બાજુ PB પણ બાજુ CR ને સમાંતર થશે અને આપણને આપ્યું છે કે બાજુ AP સમાન છે બાજુ PB ને।
અને એપી સીઆરને પણ સમાન છે, એટલે બાજુ પીબી અને સીઆર પણ સમાન થશે. મિત્રો, ચતુષ્કોણ પીબીસીઆરને જુઓ. એમાં સામસામેની બાજુઓની એક જોડ સમાંતર છે અને સમાન પણ છે. અને આપણે શીખી ગયા છીએ કે કોઈ પણ ચતુષ્કોણની સામસામેની બાજુઓની એક જોડ સમાન અને સમાંતર હોય તો તે સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એટલે આ પ્રમેયનો ઉપયોગ કરીને આપણે કહી શકીએ કે આ એક સમાંતર બાજુ ચતુષ્કોણ છે. એટલે બાજુ PR અને બાજુ BC સમાંતર અને સમાન થશે. અહીં બિંદુ PQ અને R એક રેખીય એટલે કે એક જ રેખામાં છે, એટલે રેખાખંડ PQ અને બાજુ BC પણ સમાંતર થશે. આ પ્રમાણે આપણે મધ્ય બિંદુ પ્રમેય સાબિત કર્યું. મિત્રો, રચનાથી PQ અને QR સમાન છે, એટલે આપણે આને આ રીતે લખી શકીએ છીએ. અને સમીકરણ 6 થી PR અને BC પણ સમાન છે. અહીં PR ની જગ્યાએ આપણે BC લખીએ તો આપણને PQ એ બાજુ BC ની અડધી મળી. મિત્રો, અહીં ધ્યાન આપવાવાળી બાબત એ છે કે બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડીને બનતા આ રેખાખંડની લંબાઈ હંમેશા ત્રીજી બાજુની લંબાઈ કરતાં અડધી હોય છે. શું આ પ્રમેયનું પ્રતીક પણ સાચું હશે? શું કોઈ ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી પસાર થતી અને બીજી બાજુને સમાંતર રેખા ત્રીજી બાજુને દુભાગે છે? મિત્રો, આના માટે તમે એક પ્રવૃત્તિ કરી શકો છો. ત્રિકોણ XYZ માં બાજુ YZ 8 સેન્ટીમીટર છે, બાજુ XZ 6 સેન્ટીમીટર છે અને બાજુ XY 5 સેન્ટીમીટર છે. બિંદુ T બાજુ YZ નું મધ્ય બિંદુ છે. રેખાખંડ TS XY ને સમાંતર છે. તો શું આમાં બિંદુ S બાજુ XZ નું મધ્ય બિંદુ હશે? ફૂટપટ્ટીની મદદથી તમે જાતે જ શોધો અને તમે જોશો કે બિંદુ S બાજુ XZ મધ્ય બિંદુ છે અને અહીં પણ રેખાખંડ TS ની લંબાઈ બાજુ XY ને અડધી છે. તમે બીજા પણ ત્રિકોણ માટે આ પ્રવૃત્તિ કરી શકો છો. હવે તમે આ નિષ્કર્ષ પર પહોંચી જશો કે પ્રમેયનું પ્રતીક પણ સાચું છે, એટલે કોઈ ત્રિકોણની એક બાજુના મધ્ય બિંદુમાંથી પસાર થતી અને બીજી બાજુને સમાંતર રેખા ત્રીજી બાજુને દુભાગે છે. આને તમે મિત્રો અને શિક્ષકોની મદદથી સાબિત કરવાનો પ્રયત્ન કરો. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજે આપણે મધ્યબિંદુ પ્રમેય પર ચર્ચા કરી અને તેને સાબિત કર્યો. મળીએ આગળના વિડીયોમાં આના પર જ આધારિત કેટલાક બીજા પ્રશ્નોની સાથે. આભાર.